બનાસકાંઠાના અંબાજી ગ્રામ પંચાયતના કુલ 18 વોર્ડ છે, જેની દરેક વોર્ડની મતદાર યાદી વોર્ડ પ્રમાણે અલગ બનાવવામાં આવી છે. વોર્ડની તમામ યાદીમાં મતદારોના નામ ડબલ તેમજ વધારે સંખ્યાઓમાં છે, જેને લીધે મત આપવા જતી વખતે વિખવાદ ઊભો થાય અને તેના લીધે વોર્ડ પ્રમાણે સભ્યની તેમજ ગ્રામ સરપંચની ચૂંટણીમાં મોટી ગેરરીતિ થાય એમ છે, જેથી વોર્ડના 11 સભ્ય તથા ગ્રામ પંચાયત અંબાજીમાં સરપંચનું ઉમેદવારી ફોર્મ ભરનાર ઉમેશકુમાર નારાયણ ઠાકોરે આ બાબતે લેખિતમાં અંબાજી ગ્રામ પંચાયત મામલતદાર કચેરીએ રજૂઆત કરી હતી. હાલના સમય દરમિયાન તમામ મતદાર યાદી કોમ્પ્યુટરાઇઝ હોવા છતાં ચૂંટણી અધિકારીએ મતદાર યાદીમાં ખોટી રીતે ફોટા તથા નામ જણાવીને ગેરરીતિ આચરી હોય કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. આજરોજ અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણીને બાબતે અત્રે મતદાર યાદીમાં ભૂલ હોવાની રજૂઆત અત્રે લેખિતમાં મળેલ છે. તે અંગે વહીવટીતંત્ર દ્વારા રેકર્ડ સાથે ખાતરી કરી અને તપાસ કરી અને એનો રિપોર્ટ કરવામાં આવશે અને સ્ત્રી પુરુષ મતદારની સંખ્યા લખવામાં જે ભૂલ છે કે ડબલ નામ હશે કે તે જે કંઈ હશે એ મતદાર યાદીની પ્રસિદ્ધિને લગતી આખી જે પ્રક્રિયા છે એમાં શું ભૂલ રહેલ છે તે અંગેનો નીચે મામલતદાર પાસેથી રિપોર્ટ મંગાવી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઉમેશકુમાર નારાયણભાઈ ઠાકોર અંબાજી તરફથી અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણીના બાબતે મતદાર યાદીમાં ભૂલો બાબતે આજે અરજી મળી છે અને એમાં વોર્ડ નંબર 11 અને વોર્ડ નંબર 13માં કંઈક નામો ડબલ છે એવું અરજીમાં જણાવેલ છે. એ બાબતે મતદાર યાદી અંબાજી પંચાયતના સેક્રેટરીએ એમ કે પ્રસિદ્ધ પણ કરેલી છે એટલે તાત્કાલિક આજે બોલાવવામાં આવ્યા છે અને એને એમાં કઈ કઈ જગ્યાએ ભૂલો છે એ તાત્કાલિક તપાસી અને એનો રાજ્ય ચૂંટણી પંચના અધિકારી પ્રાંત સાહેબને અમે આની રજૂઆત મોકલી આપું છું. લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ અંબાજી.